હલો વિદ્યાર્થી મિત્રો, આજે ફરીથી એકવાર તો આપણે થઈ રિવિઝનના તौर રૂપે રીડ 1 બરાબર યુનિટ 1નું રીડ 1 હું તમને કરાવીશ. ધ જર્ની ઓફ માય લાઈફ ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ. મારી જીવનની યાત્રા ક્યાંથી શરૂ થાય છે તો કે પૃથ્વીથી લઈને એવરેસ્ટ સુધી. આપણે ખ્યાલ આવી ગયો હશે કોની વાત કરવામાં આવે છે તો અરુણિમા સિન્હાની. બરાબર, એક એની જર્નીની કે લાઈફ એના વર્ણવી છે. તો આપણે જોઈએ. Arunima Sinha was a national level volleyball player. When she was traveling on a train, some thugs tried to snatch her golden chain. અરુણિમા સિન્હા છે ને એક નેશનલ લેવલના વોલીબોલ પ્લેયર હતા, રાષ્ટ્રીય કક્ષાના. જ્યારે એ ટ્રેનમાં ટ્રાવેલિંગ કરતા હતા ત્યારે ઠગ્સ એટલે કે ચોરી, એમ તો ચોરી કરવાના ઈરાદે લૂંટારા ઠગ્સ એમ કે એના જે ખેંચતા હતા શું તો કે ગોલ્ડન ચેન, જેને પહેરી હતી સોનાની ચેન, તે ખેંચવાનો પ્રયત્ન કરે છે. She fought back but was thrown out of the speeding train and lost her left leg. તે ઘણા લડ્યા પણ આ લડતમાં તેઓ બહાર ફેંકાઈ જાય છે ટ્રેનની. બરાબર, એને ફેંકવામાં મીન્સ ફેંકાઈ જાય છે બહાર, અને આ દુર્ઘટનામાં તેનો ડાબો પગ એ ગુમાવી ચૂકે છે. ધીસ હેપન વેન શી વોઝ 24. આ જ્યારે ઘટના બનીને તે ત્યારે ખાલી 24 વર્ષના હતા. However, this accident never affected her spirit. જ્યારે આ ઘટના બની પણ એના જુસ્સાને આ ઘટનાથી કોઈ ફરક પડ્યો નહીં. એટ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ દિલ્હી એન્ડ આર્ટિફિશિયલ લેગ વોઝ ફિટેડ. ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ મેડિકલ સાયન્સ છે દિલ્હીમાં, ત્યાં તેનો એક કૃત્રિમ પગ એને ફિટ કરવામાં આવે છે. અ યર લેટર, એક વર્ષ પછી, શી વોઝ રિટ્રેન્ડ એઝ અ માઉન્ટેનિયર એન્ડ બીકેમ ધ ફર્સ્ટ ફિમેલ વિથ એન આર્ટિફિશિયલ લેગ ટુ સ્કેલ માઉન્ટ એવરેસ્ટ. એક વર્ષ પછી જ્યારે એ માઉન્ટેનિયર પર્વતારોહણની જ્યારે ટ્રેનિંગ લે છે અને પછી બીકેમ એટલે કે બને છે ફર્સ્ટ ફિમેલ, બરાબર, ફર્સ્ટ ફિમેલ પહેલી મહિલા વિથ એન આર્ટિફિશિયલ એક કૃત્રિમ પગ સાથે માઉન્ટ એવરેસ્ટ સર કરે છે. આ ખિતાબ એ મેળવે છે. કોણ? તો અરુણિમા સિન્હા. ધીસ ઇઝ હર અનફોર્ગેટેબલ સ્ટોરી ઓફ કરેજ એન્ડ ઇન્સ્પિરેશનલ. એમ કહે છે અનફોર્ગેટેબલ એટલે કે અવિસ્મરણીય, આપણે કહીએ ને કે આશાની સ્ટોરી, એક હિંમતની સ્ટોરી છે. બરાબર, એક આશાની, એક હિંમતની એની એક આ સ્ટોરી જે કહે છે, એક પ્રેરણાની અવિસ્મરણીય આ એક સ્ટોરી છે એની. લેટ્સ રીડ ફોર સીન્સ ઓફ હર લાઈફ નેરેટેડ ઇન હર ઓન વર્ડ્સ. ચાલો આપણે આજે એને જે વર્ણવેલા છે એની જીવનના જે સીન્સ છે એ એના શબ્દોમાં આપણે અહીંયા જોઈએ. બરાબર, પહેલો સીન. I had started dozing. My eyes were closed, but my mind was awake. I remember some saying that Bareilly would come after some time. I was in deep thought when I felt a hand tugging at my gold chain. A girl's sixth sense is always her best companion. I instinctively opened my eyes and saw 4 or 5 young men around me. Their drunken looks and behavior gave me an inkling of their intention. I stood up in a flash to tell them that I had no intention of parting with my chain. So they came together at me. હજી એને ઝોકા જવાના શરૂ થયા હતા. આપણે કહીએ ને આંખ મીચાવાની શરૂ થાય. આંખ ખાલી બંધ હતી પણ માઇન્ડ કેવું હતું? મગજ જાગૃત અવસ્થામાં હતું. કેમ કે આપણે બહાર જ્યારે પણ નીકળીએ છીએ ટ્રેનમાં કે કંઈ પણ મુસાફરી કરતા હોય એટલે આપણે આમ ઘરની જેમ ઊંઘ ના કરીએ તો કેવું હોય છે તો કે અહીંયા માઇન્ડ છે ને, મગજ એ જાગૃત અવસ્થામાં હતું અને ખાલી એ ઝોકા ખાતા હતા. હજી એને યાદ છે, રિમેમ્બર એમ કહે છે. કોઈ પૂછે છે કે શું, આમ કે થોડાક કોઈ પૂછતું હોય છે કોણ આવ્યું, બરાબર, ટ્રાવેલિંગ કરે છે એટલે અહીંયા પૂછે છે કોઈ, એમ કે હજી મને યાદ છે કે કોઈ બોલ્યું કે ભાઈ બરેલી છે ને થોડાક સમય પછી હવે બરેલી આવશે એમ. બરેલી નામનું સ્ટેશન છે. એટલે એ કહે છે આઈ વોઝ ઇન ડીપ થોટ, એમ કે હું ઊંડા વિચારમાં હતી ત્યારે મને કંઈક અનુભવે છે કે કોઈ મારી ચેન છે ને ખેંચે છે એમ. એ ત્યારે એ અહીંયા એક છોકરીની વાત કરે છે કે ગર્લ્સ સિક્સ સેન્સ છે ને એટલે છઠ્ઠી ઇન્દ્રિય એમ. છોકરીની છઠ્ઠી ઇન્દ્રિય કેવી હોય છે તો કે એકદમ જાગૃત હોય છે એમ. એની એક બેસ્ટ ફ્રેન્ડ જે આપણે કહીએ ને એકદમ સારી એક મિત્ર હોય છે, અહીંયા એમ કહેવા માગે છે એમ. બેસ્ટ કંપની એમ એક સારી મિત્ર હોય છે એમ. છઠ્ઠી ઇન્દ્રિય છે હંમેશા જાગૃત અવસ્થામાં હોય છે એમ. આઈ ઇન્સ્ટિંક્ટિવલી ઓપન માય આઈઝ, એકદમ તુરંત એની આંખ ખોલે છે એમ.
અને તુરંત એક ઝપાટા આંખ ખોલે છે ને તુરંત એમ, તો એની સામે છે ને 4 થી 5 યંગ એટલે કે જુવાનિયા માણસ, યુવાન જે કહીએ ને આપણે, એ ઊભા હોય છે ને આસપાસ એમ. અને તેના બિહેવિયર ઉપર, એના દેખાવ ભાવ અને દેખાવથી ચોખ્ખી ખબર પડે છે કે દારૂ પીધેલા છે. અને તેની ચેન છે ખેંચવા માગે છે એમ, લેવા માગે છે એમ. અને એ એકદમ જ આઈ સ્ટૂડ ઓફ ઇન ફ્લાશ ઓફ ટેલ, તરત જ ઊભા થાય, એકદમ આમ કે ઊભા થઈ જાય છે એમ. અને બતાવે છે કે મારો કોઈ જ ઈરાદો નથી કે મારા ચેનમાં હું તમને ભાગીદારી આપું એમ. બહુ મસ્ત કહે છે અહીંયા કે મારો કોઈ જ એવો ઈરાદો નથી કે હું તમને આપું. અને એ જાણે છે એટલા માટે એને એકદમ નજીક આવી જાય છે એમ, વધારે એને ચેન ખેંચવા માટે. 4-5 જણા છે. Even though the compartment was full, none of my fellow passengers got up to even inquire what was happening, forget about their coming to my rescue. બહુ દુઃખદ ઘટના બને છે એમ. કહું છું આગળ. I had no option but to take them on, so I caught a youth who was trying to seize me up by his collar and pushed him back. I kicked a couple of others. An exceptional battle had begun inside the train on the move. The wolves made another attempt to snatch my chain. Still, I could not recover in time. I literally flew out of the train, still holding my mobile phone. I was mid-air when I flew right into another train moving on the next track. My body hit the moving steel and rebounded to my train. This ping pong must have continued for several seconds before gravitational force pulled me down. Despite my efforts, my left leg fell on the track. જો શું થયું, આખો કમ્પાર્ટમેન્ટ છે ને ફૂલ હતો ટ્રેનથી, એટલે કે ડબ્બો છે ને ફૂલ ભરેલો હતો. એની સાથે જે યાત્રીઓ હતા ને, જે બધા સાથે જે મુસાફર આપણે કહીએ છીએ બધાએ, તો કોઈએ એક મુસાફર પણ એને મદદે ન આવ્યો. મદદ તો દૂર, તેની તસદી ન લીધી કે અહીંયા 4-5 યુવાનો જે દારૂ પીધેલા છે એની પાસે બધા આવે છે, એક છોકરી છે એકલી, તો કોઈએ તસદી પણ નથી લીધી કે ચાલો આપણે જઈએ એમ. એટલી પણ માનવતા કોઈ દાખવી નહીં એમ. એને કોઈએ પણ પૂછ્યું નહીં કે શું થાય છે અહીંયા. એટલા માટે એમ કહે છે, બહુ મસ્ત કહે છે, આઈ હેડ નો ઓપ્શન બટ ટુ ટેક ધેમ ઓન. મારી પાસે બીજો કોઈ જ ઉપાય નહોતો એમ, તેના સામનો કર્યા સિવાય કોઈ જ વિકલ્પ નહોતો એમ કહે છે. સો આઈ કોટ અ યુથ હુ વોઝ ટ્રાઇંગ ટુ, એટલા માટે પછી એ શું કરે છે, લડાઈ કરે છે. કોની સાથે? તો કે આ જે યુથ આવ્યું હતું ને, આખું જે જુવાની આવ્યા હતા એની સામે. એકનો કોલર પકડે છે અને ધક્કો મારે છે, બીજાને લાત મારી, બીજા બેને એક સાથે કપલ ઓફ, એટલે કે બીજા બેને લાત મારી. ટ્રેનના ડબ્બામાં જ એ લડાઈ છે ને એ શરૂ થઈ ગઈ છે. ચાલતી ટ્રેને આખી લડાઈ છે એ શરૂ થાય છે એમ. એટલે એને કહે છે વૂલ્સ, એટલે વરુ જેવા બતાવે છે અહીંયા એમ. એ વરુ જેવા છે, મારી ચેન છે એ ખેંચે છે એમ, એમ કહે છે. પણ એ પ્રતિકાર કરવા માટે સામે એક કહે છે, પણ પ્રતિકાર કરવા માટે આ વૂલ, બહુ મસ્ત શબ્દ આપ્યો છે, તો વૂલ્સ મેડ અનધર એટેમ્પ્ટ એમ. એકદમ ચેન ખેંચવા છે વરુ જેવા એમ. સ્ટીલ આઈ કુડ નોટ રિકવર ઇન ટાઈમ, અને એ ચેન ખેંચવા માટે એ પ્રતિકાર કરે છે અને એનું બેલેન્સ છે એ ખોવાય છે, અને એ જે કુડ નોટ રિકવર ઇન ટાઈમ એમ. એ ફરીથી એમ કે આપણે જે કહીએ ને એમ, કે એની સમતુલા છે ગુમાવી ચૂક્યા હતા ઓલામાં એમ, અને એ રિકવર ન થઈ એક જ એ ટાઈમમાં એમ. એટલા માટે શું થાય છે જો દુર્ઘટના, કે આ લિટરલી ફ્લ્યુ આઉટ ઓફ ધ ટ્રેન, અને એ ખરેખર એકદમ એમ કે ફંગોળાઈ જાય છે હવા માટે, એટલે કે ટ્રેનની બહાર ફંગોળાઈ જાય છે. ફ્લ્યુ આઉટ એમ, ટ્રેનની એ બહાર એકદમ આમ ફંગોળાઈ જાય છે. હવે શું થાય છે જો આખું લિટરલી ફ્લ્યુ આઉટ ઓફ ધ ટ્રેન, સ્ટીલ હોલ્ડિંગ માય મોબાઈલ ફોન. ટ્રેનની બહાર ફંગોળાઈ જાય છે પણ ફોન છે ને એકદમ એ જકડી રાખે છે. આઈ વોઝ મિડ એર વેન આઈ ફ્લ્યુ રાઇટ ઇન ટુ અનધર ટ્રેન મૂવિંગ ઓન ધ નેક્સ્ટ ટ્રેક. હવે જ્યારે ફંગોળાઈ જાય છે ત્યારે સામે છે બીજા ટ્રેક ઉપર એક બીજી ટ્રેન પસાર થાય છે અને એ ત્યાં ભટકાય છે. માય બોડી હિટ મૂવિંગ સ્ટીલ, બરાબર, બંને બાજુ ભટકાયા જ કરે છે. રિબાઉન્ડ અહીંયા ભટકાય, એટલે એને એ બહુ કહે છે મસ્ત, ધીસ પિંગ પોંગ મસ્ટ હેવ કન્ટિન્યુ, એમ કે આ છે ને પિંગ પોંગ કહે છે, અહીંયા ભટકાય, અહીંથી અહીં ભટકાય છે એમ. જ્યાં સુધી ભટકાય, જ્યાં સુધી ગુરુત્વાકર્ષણનું બળ હોય છે ત્યાં સુધી ઉપર ભટકાયા કરે છે. આવું થોડાક સેકન્ડ ચાલે છે અને પછી ફટાક નીચે પડે છે. ઘણી ટ્રાય કરે છે છતાં પણ એમાં ટ્રાય કરવામાં થોડાક બિચારા આટલા ભટકાયા પછી
એ નીચે જ્યારે પછડાય છે, એના કેટલા પ્રયત્નો કરવા છતાંય એનો ડાબો પગ છે એ રેલવેના ટ્રેક ઉપર પડે છે અને ત્યાં જ જોજો બહુ દુઃખદ દુર્ઘટના કચ ધેટ વોઝ ધ સાઉન્ડ ઓફ માય લેગ ગેટિંગ ચોપ્ડ. જ્યારે એનો ડાબો પગ ટ્રેક ઉપર પડે છે ત્યારે એક અવાજ આવે છે ખર્ચ, એટલે એનો ડાબો પગ છે એ ટ્રેનમાં કપાઈ જાય છે. ધેર વોઝ નો વન ટુ હિયર માય ઇન્ટેન્સ સ્ક્રીમ. કોઈ જ મારી આ મરણી, આપણે જે કહીએ ને મરણી એક ચીસ, એમ કોઈ જ મારી આ ઊંડી ચીસ કોઈ સાંભળવાવાળું નહોતું એમ. I lay motionless for a while, watching the red tail light of the train until it dimmed and faded into darkness. Then I fainted. એમ કહે છે કે જ્યારે એ પડ્યા, ચીસો પાડી, પછી એ હલ્યા ચલ્યા વખત ત્યાં પડ્યા રહી છે અને ટ્રેન જાય છે ને તેની પાછળ લાલ લાઇટ હોય છે, એ અંધારામાં ઝાંખી ન થાય ને ત્યાં સુધી એને દેખાય છે અને પછી એ ત્યાં પડી રહ્યા છે અને પટલામાં. ધેન આઈ ફેન્ટેડ, પછી એ બેહોશ થઈ જાય છે. સીન 2. હવે આગળનો એક સીન જોઈએ. સીન 2. I was admitted to AIMS, Delhi on the intervention of the PM. The Union government would bear the entire cost of my treatment. Soon AIMS began issuing daily medical bulletin on my status. I was told that young people, auto drivers and roadside vendors were carrying out candle march to galvanize support for me and to pray for my recovery. With the help of the best and the latest technology, gradually. એને એમ્સ દિલ્હીની અંદર દાખલ કરવામાં આવે છે. કોની દરમિયાનગીરીથી? તો કે પીએમની દરમિયાનગીરીથી. અને એનો બધો જ ખર્ચ છે ને એ સંઘ, યુનિયન ગવર્મેન્ટ જે કહીએ ને આપણે, સંઘ, એ ઉપાડે છે, બરાબર. અને સૂન એમ્સ બિગેન, આ એમ જે રોજનું દવાનું ને જે લિસ્ટ હોય ને બહાર, એ રોજ એને બુલેટિન બહાર પાડવામાં આવે છે અને એને કહેવામાં આવ્યું હતું કે કેટલાક યુવાનો, ઓટો ડ્રાઈવર્સ, રોડ સાઈડ એટલે ફેરિયાઓ રોડ સાઈડના, બરાબર, એ બધા એના માટે, એને સાજા થવા માટે, એના સપોર્ટ માટે એ કેન્ડલ માર્ચ લઈને એ કેન્ડલ માર્ચ કરે છે. એટલે કે મીણબત્તી આપણે જોઈ છે ઘણી વખત ફોનમાં, ટીવીમાં, મૂવીમાં, કોઈ પણ સિરિયલમાં, કે કોઈને પણ અન્યાય થાય છે કે કાંઈ પણ એને ઇન્સાફ કરાવવું હોય તો બધા એ મીણબત્તી લઈને એક માર્ચ કરે છે, કૂચ કરે છે, એટલે કેન્ડલની, બરાબર. તો કેન્ડલ માર્ચ કરે છે. અહીંયા બધા જ એની તબિયત સુધરે તેવી પ્રાર્થના કરે છે, બરાબર. અને સર્વોત્તમ એટલે આધુનિક ટેકનોલોજીથી ધીમે ધીમે તેને સારું પણ થાય છે. એમ કે ગ્રેજ્યુઅલી આઈ સ્ટાર્ટેડ રિસ્પોન્ડ ટુ ધ ટ્રીટમેન્ટ, એટલે આ અતિ આધુનિક ટ્રીટમેન્ટથી એ ધીમે ધીમે સાજા થાય છે. વન મોર્નિંગ માય બ્રધર ઇન લો, my sister Lakshmi's husband, Sahib, suddenly asked me, Everest chadogi? He had just read an interesting piece of information in the newspaper. No female amputee had ever scaled Everest. I was not amused. I have lost a leg and you are talking of Mount Everest? I started talking to myself. If I could take a shot at Everest and succeed, I would become the first female amputee to hold that record. I thought about it for some time and then I conveyed to Sahib my willingness to take up the challenge. ठीक है, हम करेंगे, I said. I now had something to look forward to, a mission, a goal, a reason to dream. It was not going to be easy, but throughout my life nothing had come easy. બહુ મસ્ત કહે છે, સાંભળો. એમ કહે છે, વન મોર્નિંગ, એક દિવસ, એક સવારે એના બનેવી એટલે કે એની બેન છે લક્ષ્મી, આપણે જેને જીજાજી કહીએ, બરાબર, લક્ષ્મીના હસબન્ડ, એ આવે છે. એ એમ કહે છે કે એવરેસ્ટ ચડોગી. એકદમ એના હાથમાં છે ને એક પીસ ઓફ પેપર, એટલે એક છાપાનું એક સરસ મજાનું એક લેખ આવ્યો હશે, બરાબર, સમાચાર હતા એ હતા. એટલે એમ પૂછે છે એવરેસ્ટ ચડોગી? એટલે આઈ વોઝ નોટ અમ્યુઝ, એને કંઈ નથી થતું એમ કહે છે. એને હસવું ન આવ્યું એમ, મેં પગ ગુમાવ્યો એમ. અને એ મને એવરેસ્ટ ચડવાનું કહે છે. એટલે એ કહે છે કે નો ફિમેલ એમ્પ્યુટી હેડ એવર સ્કેલ્ડ એવરેસ્ટ. એટલે એમ કહે છે કે કોઈ પણ, એમ કે એમ્પ્યુટી એટલે કે ખોડખાપણવાળું, એમ કે કોઈ પણ ખોડખાપણવાળું હજી સુધી એવરેસ્ટ ચડ્યું નથી. પણ અહીંયા આઈ વોઝ નોટ અમ્યુઝડ, એમ કહે છે, મને હસવું નથી આવતું એમ, એને એકદમ ઓલું નથી થતું, મેં પગ ગુમાવ્યો છે અને એવરેસ્ટની વાત કરવાનું કહે છે. પછી એ મનમાં વિચારે છે
જો હું એવરેસ્ટ ચડું અને સફળતા મળે તો હું પ્રથમ સ્ત્રી હોઈશ જેને પગ ગુમાવ્યો અને એવરેસ્ટ સર કર્યો, બરાબર. તો આ રેકોર્ડ એ કોના નામે? એના નામે નોંધાશે એમ. પછી એ અગે થોડુંક વિચારે છે એમ અને સાહેબને કહે છે એમ, ઠીક હે હમ કરેંગે, બરાબર. એકદમ એ કહે છે કે હા હું કરીશ એમ. પછી એ જણાવે છે કે હવે હું એમ કે આ મારા જીવનનું જે ધ્યેય છે ને, મારું સપન જોવા માટેનું આ હવે એ એવરેસ્ટ એનું એક ગોલ બનશે ને, મિશન બનશે એમ, જીવવા માટેનું એક ધ્યેય આપણે કહીએ, કારણ બનશે એમ. પછી એના તરફ એક ધ્યાન આપવા માંડે છે એમ. અને એક બહુ મસ્ત હવે વાક્ય કહે છે કે આમ પણ જો જીવનકાળ દરમિયાન મને કશું જ સહેલાઈથી નથી મળ્યું એમ. ઇટ વોઝ નોટ ગોઈંગ ટુ બી ઇઝી. ખરેખર આ એટલું ઇઝી નહોતું જેટલું બોલવું, બરાબર. પણ આમ પણ એને ક્યાં જીવનમાં એમ કે કહે છે, બટ થ્રુ આઉટ માય લાઈફ નથિંગ હેડ કમ ઇઝી. આમ પણ મને ક્યારેય જીવનમાં કોઈ વસ્તુ સહેલાઈથી મળી નથી એમ કહે છે. આઈ ફેલ્ટ લાઈક વોઝ બોર્ન અગેઇન એમ કહે છે. ફરીથી એવું લાગે છે કે મારું કંઈક શું કહે છે, મારો પુનર્જન્મ ન થયો હોય એમ, ફરીથી જન્મ થયો હોય એવું લાગે છે મને. ધેન આઈ સ્ટાર્ટેડ વેઇટિંગ ફોર માય આર્ટિફિશિયલ લિમ્બ ટુ અરાઈવ. પછી એમ કહે છે કે હવે એ એકદમ આમ કહીએ ને આપણે, એકદમ જુસ્સાભેર એમ, હવે એને જીવવાનું કારણ મળી ગયું હતું એમ. એટલા માટે એમ કહે છે કે હવે મારો જે કૃત્રિમ પગ છે ને એની હું રાહ જોવા માંડી એમ. વેન ઇટ ફાઇનલી અરાઇવ્ડ, અને જ્યારે આવ્યું, આઈ વોઝ ઓવરજોયડ, ત્યારે હું બહુ જ ખુશી થઈ એમ. ધ આર્ટિફિશિયલ લેગ ફેલ્ટ ઓલમોસ્ટ લાઈક માય રિયલ લેગ એમ. આર્ટિફિશિયલ જે એનો લેગ હતો ને એ કેના જેવો હતો? રિયલ પગ એમ. કૃત્રિમ પગ અને કુદરતી પગમાં એમ કે એ કંઈ ફરક નહોતો પડતો એમ કહે છે. આઈ કુડ હાર્ડલી ફીલ ધ ડિફરન્સ. એને બહુ એમ કે મને ખબર જ નથી પડતી કે કુદરત અને કૃત્રિમ વચ્ચે એને ડિફરન્સ જ નહોતું ખબર પડતી એમ. આઈ હેડ સ્ટાર્ટેડ ફોલિંગ ઇન લવ વિથ ધ સ્ટ્રેન્જર હુ આઈ વોઝ વેડેડ ફોર લાઈફ. બહુ મસ્ત કહે છે એમ કે હવે મને આ પ્રેમ એમ કે અહીંયા એના પગને સ્ટ્રેન્જર નામ આપે છે એમ, અજાણ્યું સ્ટ્રેન્જર. એટલે એમ કે મને હવે અજાણ્યા સાથે હવે એમ કે મને એમ કે મેં પ્રેમ કરવા માંડી છું એમ, અમારા આ પગને એમ કહે છે, અજાણ્યા એટલે સ્ટ્રેન્જર સાથે એમ. હવે એમ કહે છે, I had set my eyes on a mountain and I needed to prepare myself with the help of the stranger. હવે એમ કહે છે કે હવે એની નજર છે ને એ પર્વત પર જ હતી એમ. મારે આ અજાણ્યાની મદદ સાથે મારી જાતને તૈયાર કરવી છે એમ, બરાબર. આ સ્ટ્રેન્જર સાથે હવે એને આખું શું કરવાનું હતું કે માઉન્ટેન એક સર કરવાનું હતી, પણ એવરેસ્ટ માઉન્ટેન એને, બરાબર. હવે આગળ જોઈએ સીન 3. On 28 February 2012, almost a year after I was pushed out of the train, I set out for the training institute set up by Bachendri Pal near Uttarkashi. 28 ફેબ્રુઆરી 2000, એટલે આજે દુર્ઘટના બની હતી એને ટ્રેનમાંથી બહાર ફંગોળવાની, એને બરાબર 1 વર્ષ હજી પતે છે અને ત્યાં જ એ ઇન્સ્ટિટ્યૂટ બચેન્દ્રી પાલની જે ઉત્તરકાશીમાં છે નજીક, ત્યાં એ જાય છે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં. આઈ કોલ્ડ અપ બચેન્દ્રી પાલ ટુ ટેલ હર ધેટ વી હેડ રીચ ઉત્તરકાશી, બરાબર. અને એ બચેન્દ્રી પાલને જણાવ્યું કે અમે ઉત્તરકાશી છે એ પહોંચી ગયા છીએ. શી વોઝ સરપ્રાઇઝ એટ હાઉ ક્વિકલી આઈ હેડ રીચ્ડ. તેને પણ નવાઈ લાગી, હું એટલી જલ્દીથી કેવી રીતે પહોંચી ગઈ એમ. અરુણિમા, બરાબર, એકદમ એમ કે સરપ્રાઈઝ થાય ને, હજી 1 વર્ષ નથી વીતું ત્યાં. શી વોઝ સરપ્રાઇઝ એટ હાઉ ક્વિકલી આઈ હેડ રીચ્ડ એમ કે એકદમ સરપ્રાઈઝ થઈ જાય છે. આફ્ટર ધીસ માય કોન્ફિડન્સ સ્કાય રોકેટેડ એમ. બહુ મસ્ત કહે છે એમ. પછી એનો આત્મવિશ્વાસ છે ને એ કેટલો રોકેટ કેમ ઉપર જાય એટલો ઉપર એમ ઊંચો થઈ જાય છે એમ કહે છે એમ, સ્કાય રોકેટેડ એમ. બચેન્દ્રી પાલ ઓલવેઝ pumped fresh confidence in me. Arunima, you are far better than others. These people seem to be suffering from a handicap, not you. I am proud of you. But before Everest expedition, you will have to prove yourself. If you climb 21,798 feet high Chamsar Kangdi mountain in Ladakh, you will be on your way to Everest. હવે એમ કહે છે અરુણિમાને, જ્યારે એનું એમ કહે છે ને એકદમ એમ કે ઊંચો થઈ જાય છે એમ, આત્મવિશ્વાસ છે એમ કે બચેન્દ્રી પાલમાં પણ મારામાં આત્મવિશ્વાસમાં એમ કે બચેન્દ્રી પાલ છે ને એને પંપ જ કરતા એમ કે આપણે એમ કહે ને યુ કેન એમ કે હંમેશા એમ કે તું બીજા કરતાં સારી છે, આ લોકો વિકલાંગ છે, તું નહીં એમ કહે છે, બરાબર. મને તારા પર ગર્વ છે એમ કહે છે. માઉન્ટ એવરેસ્ટ
પર અવરોહણ કરતાં પહેલાં તારે શું કરવું પડશે તો કે સાબિત કરવી પડશે કે બરાબર. તો આ લદ્દાખમાં 21,798 ફૂટ ઊંચાઈ એક કાગડી કરીને પર્વત છે, એ ચડીશ ને એટલે એવરેસ્ટનો માર્ગ તું જઈ શકીશ એમ, એવરેસ્ટ તું ચડી શકીશ એમ કહે છે. આઈ સક્સેસફુલી કમ્પ્લીટેડ ધેટ એક્સપેડિશન એમ કહે છે, સક્સેસફુલી એમ બરાબર સફળતાપૂર્વક એ ચડાણ કરી દે છે. બાય ધ ટાઈમ વી રીચ ધ બેઝ કેમ્પ સિચ્યુએટેડ ઇન 18,000 feet, 16 of the 19 members of the team had retired. Bachendri Pal greeted me at the base camp, Mary Sereni, she said, and took me in her warm embrace. In the evening, Bachendri Pal announced that I was finally ready for Everest. She also assured me that she would talk to the official at Tata Steel for sponsoring my Everest dream. બહુ મસ્ત કહે છે એમ. સફળતાપૂર્વક ચડાણ કર્યા પછી એ બેઝ કેમ્પમાં પહોંચ્યા ત્યારે 19 સભ્યોમાંથી 16 સભ્યો તો બહાર જ નીકળી ગયા હતા એમ. હવે બેઝ કેમ્પમાં 18,000 ફૂટની ઊંચાઈ હતો. બચેન્દ્રી પાલ ત્યારે એને એમ કહે છે કે એને કે આપણે કહીએ ને કે ટેગ આપે છે એમ કે મેરી શેરની એમ, અને એકદમ ભેટી પડે છે એકદમ પ્રેમપૂર્વક એમ. અને સાંજે બચેન્દ્રી પાલ એ જાહેર કરે છે કે હવે એવરેસ્ટ માટે એ તૈયાર છે એમ. કોણ તો અરુણિમા સિન્હા એમ. અને ખાતરી આપતા કહે છે અરુણિમાને કે હવે તે જે ટાટા સ્ટીલના અધિકારીઓ છે તે એના સ્પોન્સર માટે વાત કરશે એમ. એવરેસ્ટ અંગેની એક વાત કરશે, એનું જે ડ્રીમ છે, એનું સપનું છે એના વિશે ટાટા સ્ટીલને વાત કરશે એમ, સ્પોન્સર કરશે એટલા માટે એમ. જોઈએ આગળ સીન 4. I arrived at Everest Base Camp on 11th April 2013. Exactly 2 years had passed since I was thrown out of the moving train. At the camp, nobody seemed to know that I had artificial leg. One day, while returning, my left leg got wet with snow because I had slipped a couple of times on the slippery surface. Next morning, I left the artificial leg out in the sun to dry. At that time, some foreigners realized that I had only one leg. After that, my TRP soared. બહુ મુશ્કેલ છે એમ કે 2013માં 11મી એપ્રિલે એ બેઝ કેમ્પ આવ્યા જ્યારે એને ચાલુ ટ્રેનમાંથી ફેંકી દેવા, એટલે કે મને એમ કહે છે કે ચાલુ ટ્રેનમાંથી ફેંકી દેવાને બરાબર 2 વર્ષ પસાર થઈ જાય છે એમ. કેમ્પમાં કોઈને પણ ખબર નહોતી કે અરુણિમા સિન્હાને કૃત્રિમ પગ છે, બરાબર. એક વખત શું થયું કે એ પાછા ફરતા હતા ને, જ્યારે રિટર્ન થતા હતા ત્યારે એનો ડાબો પગ છે ને એ ભીનો થઈ જાય છે. કારણ કે શું કામ ભીનો થાય છે તો કે કારણ કે લીસી સપાટીને કારણે એ વારંવાર બરફમાં છે ને પડી જાય છે, એટલા માટે ભીનો થઈ જાય છે. અને બીજી સવારે એ કૃત્રિમ પગ છે ને કે કૃત્રિમ પગ છે એ ભીનો થઈ જાય એટલે એ બીજે દિવસે સવારે સૂર્યના તડકા, એટલે કે સૂર્યનો જે આપણે કહીએ ને પ્રકાશ આવતો હોય ને એના તડકામાં એને સૂકવે છે એમ. એનો જે કૃત્રિમ પગ છે એમાં એને સૂકવે છે, તડકામાં સૂકવવા મૂકે છે. આ સમયે કેટલાક ફોરેનર્સ એટલે કે પરદેશીઓને ખબર પડે છે એમ, ખ્યાલ આવે છે કે એને એક જ પગ છે એમ. અને ત્યાર પછી તેની લોકપ્રિયતા ટીઆરપી, આપણે જો સિરિયલમાં જોઈએ ખબર ટીઆરપી વધી, એટલે જે આપણે એમ કહીએ ને કે એની લોકપ્રિયતા એટલી બધી વધવા માંડી એમ, બહુ જ ખૂબ જ વધે એમ કે એક જ પગ વિચાર કરવો. અને એ એવરેસ્ટ ચડે એટલે કેટલું બધું એમ. In my finally expedition to Sagarmatha, head of the sea, the local name for the peak of Everest, Nimkancha was my mountain guide. He was a nice and helpful Nepalese man who used to scold me at times when upset. એમ કહે છે કે ઇન માય ફાઇનલી, મારા અંતિમ આરોહણમાં એમ કે સાગરમાથા એટલે કે દરિયાનું મુખ્ય એવરેસ્ટ સ્થાનિકનું, એટલે ત્યાંનું સ્થાનિક નામ હતું એમ. અને નીમકાંચા હતા એના જે પર્વતમાં જે ગાઈડ જોઈએ ને માર્ગદર્શક માટે એ હતા. તે ખૂબ જ સારા અને મદદરૂપ કે ને હેલ્પફુલ એવા નેપાળી હતા. અને તે જ્યારે ગુસ્સે થતા ને ત્યારે એને ઠપકો પણ આપતા એમ કહે છે, બરાબર. વેન અપસેટ, જ્યારે એ શું કહેવાય આમ અપસેટ થઈ જાય ને ત્યારે આમ શું કહેવાય આપણે નિરાશા તરફ આમ થઈ જાય ને થોડાક, એટલે ત્યારે એને ઠપકો પણ આપતા એમ, બહુ જ ખીજાતા અને ગુસ્સે થતા એના ઉપર. The last trek to the peak of Everest began. It was a very dangerous, narrow path. I slipped and fell once. Even my oxygen was running out. I was struggling with my paining leg. My Sherpa said I must quit,
but I knew that there was no going back. I pushed forward through my Sherpa, kept insisting that I should return. I have enough oxygen to reach the summit and hoist the country's flag. What happens afterward doesn't matter anymore. I told Nimkancha firmly. Remember, none can defeat you until you concede. Yes, occasional failures will test you, but keep trying. Some doors of opportunity will certainly open. Then I could see him following me even as I continued to drag myself to the top. The drag continued till it finally happened. એવરેસ્ટના શિખર તરફનો છેલ્લો રસ્તો શરૂ થાય છે. કેવો હોય છે તો કે ખૂબ જ ભયજનક અને સાંકડો રસ્તો હતો. એ લપસી પડે છે, એનો ઓક્સિજન પણ પૂરો થઈ જાય છે. એના જે પગ હતો આર્ટિફિશિયલ એમાં પણ એને ખૂબ જ પીડા થાય છે. એટલે એના શેરપા એને કહે છે, બરાબર, જે નિમકાંચા છે, કે હવે એને છોડી દેવું જોઈએ. પણ એ ખબર હતી કે પાછા જવાનું એને હતું નહીં એમ. શેરપા એને ખૂબ જ કહે છે એમ કે, તો એ ના પાડે છે કે ના, હું તો આગળ જ વધીશ એમ, શિખર સુધી પહોંચીશ. શિખર સુધી પહોંચી જાવ ને એટલો તો મારી પાસે એની પાસે ઓક્સિજન તો હતો જ એમ. હું દેશનો ધ્વજ ફરકાવો તો એને એમ. પછી શું થશે એમ, ઓક્સિજન નહીં હોય એ એને અગત્યનું નહોતું એમ કહે છે. એકદમ દૃઢતાપૂર્વક કહી દે છે એમ. એટલે એમ કહે છે કે તમે એમ કે મને કોઈ હરાવી નહીં શકે, હું આગળ જ વધીશ એમ, મારે નિષ્ફળતા નથી જોતી એમ. અત્યારે મારી ભલે કસોટી થાય એમ કહે છે, બરાબર, પણ મારે કેવું છે એકદમ એમ કહે છે કે મારે આગળ વધવું છે એમ. અને કહે છે તકના કેટલાક દરવાજા તો ખુલ્લા જ છે, હું જેમ જેમ આગળ જતી ગઈશ ને તેમ તેમ મારી પાછળ આવતો જશે એમ કહે છે. બહુ મસ્ત કહે છે એમ, દરવાજા હંમેશા તકના ખુલ્લા જ હોય છે એમ કહે છે. આગળ જોઈએ. ધ ટોપ ઇઝ અ સ્મોલ 20x20 આઈસ ટેબલ. હવે ટોપ કેટલું હતું ખબર? 20x20નું આપણે જે બરફનું નાનું ટેબલ છે ને એવડું હતું. I saw several flags of various countries fluttering proudly. I had lived this moment so many times in my mind that I did not have to be told that finally I had arrived at 10:55 am on 21st May 2013. I was on the top of the world. બહુ મસ્ત કહે છે. ખાલી 20x20નું એક એમ કહે છે બરફનું ટેબલ છે. મેં ઘણા દેશોના રાષ્ટ્રધ્વજ એમ કે ગૌરવભેર ફરકાતા જોયા. મારા મનમાં આવી ક્ષણ મેં ઘણી વખત હતી એમ કહેવાની એમ કંઈક જરૂર નથી. અંતે આ એક ક્ષણ આવી એમ કે મારી આ ક્ષણ આવી એમ. હું આ દુનિયાની ટોપ પર હતી કેમ કે એવરેસ્ટ ઉપર હતા, બરાબર. એટલે એમ કહે છે કે હું ટોપ પર હતી. 21મી મે 2013ના દિવસે એમ સવારે કેટલા વાગે તો કે 10 વાગે અને 59 મિનિટનો આ સમય છે એમ કહે છે એમ. હા, હવે સાંભળજો. આઈ ફેલ્ટ લાઈક ડાન્સિંગ, ક્રાઇંગ એન્ડ લાફિંગ એટ ધ સેમ ટાઈમ. માય માઇન્ડ વોઝ અ kaleidoscope of emotions. Everyone has a reason to be alive. Maybe this was mine. બહુ મસ્ત કહે છે. I held my flag and raised both my hands high up to register my country's record. આઈ ફેલ્ટ એમ કે ત્યારે જ એનો કેમ આમ કહીએ ને આપણે હું મારી આનંદની કોઈ સીમા નથી. એક જ સમય એને નૃત્ય કરવાનું મન થાય છે એમ, ડાન્સિંગ એમ, ક્રાઇંગ, રડવાનું પણ મન થાય છે, હસવાનું મન થાય છે. એક જ સમય બધું જ એને મન થાય છે એમ કહે છે. એકદમ ખુશીના આંસુ આવી જાય છે, લાગણીઓ છે એકદમ ઉભરાઈ આવે છે એમ કહે છે કે દરેક વ્યક્તિ જીવે છે તેની પાછળ કોઈક એમ કે કોઈ જ એમ હોય છે એમ, કોઈક ને કોઈક ધ્યેય હોય છે એમ. અને મારો આ જ ધ્યેય હોય છે એમ કહે છે. અને મારા દેશનો વિક્રમ નોંધાવવા મેં આ ધ્વજ પકડ્યો, મારા બંને હાથે તે ઊંચો કરી અને ત્યાં લહેરાવી દે છે. અને કન્ટ્રીઝ રેકોર્ડ એટલે કે ઇન્ડિયાનો જે આ રેકોર્ડ, બરાબર, આખા એમ કે આ રેકોર્ડ છે ઇન્ડિયા જે ફર્સ્ટ એમ્પ્યુટી એમ કે કોઈ ખોડખાપું વાળું કેમ કે ચડ્યું નથી એમ, એના નામે એમ કે અમારા કન્ટ્રીના નામે હું આ સ્થાપી દઉં છું એમ. એટલા માટે એ તે રાષ્ટ્રધ્વજ છે ઇન્ડિયાનો એ ફરકાવી દે છે. કે વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ.